નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ અને વિવેકાનંદ વિનય મંદિરની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફરી વખત મળ્યા છીએ ત્યારે ધોરણ 12માં વિષય અર્થશાસ્ત્રની અંદર અર્થશાસ્ત્રમાં આલેખ ચેપ્ટર આપણે ભણતા હતા. છેલ્લે લાસ્ટની અંદર તેની અંદર આપણે અભ્યાસ કર્યો હતો, તે અભ્યાસ હતો આકૃતિ અને આલેખ. આકૃતિ દોરી આપણે પાસ પાસે, સ્તંભાકૃતિ, વિભાજિત સ્તંભાકૃતિ, અને ત્યારબાદ આવે છે વૃતાંશ આકૃતિ કે જેને આપણે વર્તુળ કહીએ છીએ. વૃતાંશ આકૃતિ આકૃતિના પ્રકારની અંદર છેલ્લો પ્રકાર વૃતાંશ આકૃતિ. વૃતાંશ એટલે કે વર્તુળનો અંશ, જેને આવી રીતે ઓળખી શકાય કે કોઈ પણ પ્રકારનો શું હોય એ વર્તુળનો અંશ હોય છે, એટલે કે રાઉન્ડેડ હોય, ગોળ હોય છે. માહિતીના વિભાગોને વૃતાંશના ભાગ પાડીને દર્શાવવામાં આવે, કારણ કે આ વૃતાંશના ભાગ પાડી અને પછી શું કરવામાં આવે તો કે આને અલગ અલગ પ્રકારના વિભાગોની અંદર ભાગ પાડી અને પછી દર્શાવવામાં આવતો હોય છે. જે માહિતીની વિભાજિત સ્તંભ આકૃતિ દોરવામાં આવે તેમજ વૃતાંશ આકૃતિ દોરવામાં આવે, કે જેવી રીતે આપણે વિભાજિત સ્તંભ આકૃતિ દોરીએ તો એવી જ રીતે આ આકૃતિ દોરવામાં આવતી હોય છે. અને આ આકૃતિ ત્યારે દોરવામાં આવે કે જ્યારે કોઈ પણ પ્રકારના વર્તુળના અંશ, મતલબ કે તેના ભાગ પાડી અને પછી તેને દર્શાવવામાં આવતી હોય છે. તો આ આકૃતિ દોરવા માટે અમુક પ્રકારની બાબતો કે શું હોવી જોઈએ તો કે આપણી પાસે સ્પષ્ટ હોવી જોઈએ. શું છે તો કે વૃતાંશ આકૃતિ એક વર્તુળનો અંશ છે. માહિતીના વિભાગોને વૃતાંશના ભાગ પાડીને દર્શાવવામાં આવે છે. જે માહિતી વિભાજિત સ્તંભ આકૃતિ દોરવામાં આવે તેમજ આ આકૃતિ દોરવામાં આવે છે. તો જોઈએ, દોરવાનો પ્રયત્ન કરીએ કે વૃતાંશ આકૃતિ છે તે કેવી રીતે દોરી શકાય. કારણ કે વૃતાંશ આકૃતિ છે તે અમુક પ્રકારના પોતાના પેટા વિભાગોના ભાગ પાડી અને પછી એને દોરવામાં આવતી હોય છે. જેવી રીતે આપણે સ્તંભ આકૃતિ દોરીએ છીએ તેવી જ રીતે આ આકૃતિ દોરવામાં આવે છે. તો જોઈએ વૃતાંશ આકૃતિ. વૃતાંશ એટલે કે વર્તુળનો અંશ. આપણી પાસે કોઈ પણ પ્રકારની એક બાબત હોવી જોઈએ કે જે આપણી પાસે એક ઉદાહરણ સ્વરૂપે એક વસ્તુ આપેલી છે. ચોપડીઓ 20 રૂપિયા, સ્ટેશનરી 5 રૂપિયા, ફોન 30 રૂપિયા, નાસ્તો 30, કપડાં 15 અને કુલ કેટલા તો કે 100. એક પ્રકારની બાબતને આપણે ગણતરી કરવી છે. વૃતાંશના ભાગ પાડવાના છે. વૃતાંશ એટલે કે અંશ. વર્તુળ કેટલું હોય? વર્તુળ છે તે કેટલું હોય? 360 અંશ હોય છે. અને તેના પેટા વિભાગોનો સરવાળો પણ કેટલો થાય? 360 અંશ. કોઈ પણ બે સમયગાળા વચ્ચેની શું કરવાની છે તો કે સરખામણી કરવા માટે આ વૃતાંશ આકૃતિ દોરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના બે સમયગાળા વચ્ચેની સરખામણી કરવી છે કે તમારે એને રજૂ કરવી છે. દાખલા તરીકે આપણી પાસે ચોપડીઓ, સ્ટેશનરી, ફોન, કોમ્પ્યુટર, નાસ્તો અને કપડાં થઈને કુલ 100% અંદર અમુક પ્રકારની વસ્તુ છે. તો વૃતાંશ આકૃતિ દોરવા માટે તેનું સૂત્ર આપેલું છે કે પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360. વૃતાંશ દોરવા માટેનું સૂત્ર પેટા મૂલ્ય ગુણ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360. પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અંશ. આ રીતે તેનું સૂત્ર છે. અને આ સૂત્રને ધ્યાનમાં રાખી અને હવે આ વસ્તુની આપણે ગણતરી કરવાની છે કે વૃતાંશ આકૃતિની અંદર એ આપણે દોરવાનું છે. તો આ સૂત્રને ધ્યાનમાં રાખી અને આપણે ગણતરી કરીએ તો પહેલી વસ્તુ છે કેટલાની? તો કે 20 રૂપિયાની. તો કે 20 ગુણ્યા કેટલા? તો કે 360 અંશનો ખૂણો છે, એટલે કે આ, અને એને ભાગ્યા કેટલા? તો કે 100. અહીંયા 100 છે કુલ. વૃતાંશ થયું પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય. પેટા મૂલ્ય કેટલું છે આપણું? તો કે તેની અંદર ગણતરી કરી, ગુણ્યા 360 અંશનો ખૂણો બનાવવાનો છે અને ભાગ્યા કુલ મૂલ્ય એટલે કે 100. આ કુલ મૂલ્ય 100 થયું, આ 360 અંશ ગુણાકારમાં થયા અને આપણું પેટા મૂલ્ય 20 છે. તો આ ખૂણો છે તે કેટલા અંશનો બને? તો કે આ ખૂણો છે
72 અંશનો બને 36 દુને 72 બે મીંડા જાય એટલે કે 72 અંશ કેલ્ક્યુલેટરની અંદર ગણતરી કરશો એટલે આવી રીતે થશે. તો આપણી પાસે એક મૂલ્ય પ્રાપ્ત થયું આપણને 72 અંશ. અહીંયા આપણે લખતા જઈએ 72 અંશ. એવી રીતે છે સ્ટેશનરી 5. કોમ્પ્યુટર 30 × 360 / 100 બરાબર કેટલા તો કે 36 × 108 એટલે કે 108 અંશનો ખૂણો થયો. એવી રીતે નાસ્તો તો કે 30 × 360 / 100 બરાબર 108 અંશ એટલે કે આ બંને 108 અંશના ખૂણા થયા. છેલ્લે આવ્યું કપડાં 15 × 360 / 100 બરાબર કેટલા તો કે આ 15ની સાથે તેનો ગુણાકાર કરો 360 અંશનો ખૂણો કરો એટલે કે કેટલા થાય તો કે 54 અંશ. આ થયા આપણા અંશ, મતલબ કે એને વિભાગોની અંદર આ 360 અંશની અંદર વર્તુળ છે તે કર્યું છે. અહીંયા 100 બરાબર અહીંયા 360 અંશ સરવાળો કરતા તમે હિસાબ કરશો એટલે 360 અંશ થશે. હવે આ 360 અંશનો ખૂણો બન્યો. આ 360 અંશના ખૂણાની અંદર આપણે વર્તુળની અંદર એની વહેંચણી કરવાની છે. તો કેવી રીતે કરી શકાય? દાખલા તરીકે એક વર્તુળ છે તે 360 અંશનું છે એટલે મારી પાસે પરિકર નથી એટલે હું હાથથી દોરીશ. તમારી પાસે પરિકર હશે, તમે એનાથી વ્યવસ્થિત રીતે સરસ મજાનું રાઉન્ડ કરશો. દાખલા તરીકે આ એક 360 અંશનો ખૂણો બન્યો. આખું રાઉન્ડ છે તે 360 અંશનું છે. હવે એને આપણે આ ટકાવારીમાંથી કન્વર્ટ કરી અને અંશમાં લીધા. દાખલા તરીકે 100% કરવો હોય તો કે 20, 5, 30, 30, 15 ને છેલ્લે લાસ્ટની અંદર કેટલા તો કે 100 તો થતા હતા જ, પણ એને અંશના ખૂણાની અંદર આપણે પેટા મૂલ્યના જે કાંઈ કુલ મૂલ્ય ગુણ્યા 360 ગુણાકાર કરીને પછી આપણે એની શું કરી તો કે ગણતરી કરી કે એની અંદર એ ગણતરીમાં ધ્યાનમાં રાખી અને આપણે તે વસ્તુને શું કરી તો કે કન્વર્ટ કરીને, કન્વર્ટ કરી લીધા બાદ તેને અમુક પ્રકારના અંશના ખૂણાની અંદર આપણે તેનો શું કર્યો તો કે ફેરફાર કર્યો. એ ફેરફાર કેવો તો કે એ ફેરફાર એવા પ્રકારનો છે કે જેની અંદર તમારે અમુક પ્રકારનું કોઈ જે સૂત્ર આપેલું છે તે સૂત્રને ધ્યાનમાં રાખે અને અંશ દોરવાના છે. એ અંશ કેવો છે તો કે 360 અંશ. દાખલા તરીકે પેલો છે 72નો, બીજો 18નો, 108, 108 અને 54. તો આને કેવી રીતે દોરવું? સરસ મજાનું તમારી પાસે આ રાઉન્ડ હોય, આ રાઉન્ડની અંદર પહેલાં આપણે જોઈ લેવાનું કે ચાલો આનો 50% ભાગ માત્ર સમજવા ખાતર, પછી તો ફરી વખત પાછો અને આપણે દોરવાનો પ્રયત્ન કરશું કે આ છે 360 અંશનો છે તો આ બધા જ ખૂણા કેટલા અંશના હોય? 90 અંશના હોય કે ન હોય? 90 × 4 = 360 અંશ થયા. આ 360 અંશના 4 ખૂણા થયા. એવી રીતે આપણે આટલા ખૂણાની અંદર કન્વર્ટ કરવાના છે, બરાબર છે? તો કેવી રીતે કન્વર્ટ કરવા તો કે આને ગણતરીમાં ધ્યાનમાં રાખી અને પછી શું કરવાનો તો કે સરવાળો કરવાનો, બરાબર છે? એ સરવાળાને ધ્યાનમાં રાખી અને 90 અંશનો ખૂણો બનાવવાનો. ફોર એક્ઝામ્પલ 72 + 18 બરાબર કેટલા થાય? 90. આ થયા 8, 2, 10, 0 વધી આવી 1 અને 90 તો ચોપડી અને સ્ટેશનરી 2 એક વસ્તુની અંદર સમાઈ જાય. તો એક આખે આખો 90 અંશનો ખૂણો છે. દાખલા તરીકે આ 90 અંશના ખૂણાની અંદર એબાઉટ હું તમને માત્ર અહીંયા તમારી પાસે પરિકર અને સ્કેલની મદદથી તમે પરફેક્ટ કરશો, મારે 72 અને 18 કરવાના છે. એટલે અહીંયાથી એક ખૂણાના 90 અંશની અંદર
અલગ થી આ ખૂણો છે એ 18 અંશનો અને આ 72 અંશનો, બંને 90 અંશ. ચાલો એકનો કાર્યક્રમ પૂર્ણ સમજાણું. 90 અંશનો ખૂણો હતો, 72 અને 18 અંશની અંદર બંનેને કન્વર્ટ કરી ગોઠવી દીધા. ત્યારબાદ આવે 108 અંશ. 108 અંશનો ખૂણો બનાવવાનો છે, બરાબર છે? તો 108 અંશનો ખૂણો બનાવીએ એની પહેલાં આપણે બનાવી લઈએ 54 અંશનો છેલ્લો, એટલે કે આ બંને 108 અંશના જ ફસી રહે. તો અહીંયા 90 અંશની અંદરથી 54 અંશ બનાવવા, મતલબ કે 90નો 50% ભાગ કરીએ એટલે કેટલા થાય? તો કે 45, અને પ્લસ એમાં 9, એટલે કે આ જે ખૂણો છે તે 90માંથી કેટલા અંશનો બન્યો? 54 અંશનો. તો આ જે ખૂણો હતો એ આખો 90નો હતો, 90માંથી 54 ગયા. 90 અંશનો ખૂણો હતો તેમાંથી 54 ગયા. તો 54 જાય એટલે એનો સરવાળો કરશો તો તમારી પાસે કેટલા વધશે? તો કે 36 અંશનો ખૂણો વધશે. ચાલો થયા, આ છે તે કેટલા છે? 36 અંશનો ખૂણો છે. હવે આ 90નો છે, આ 90નો છે, આ 37નો છે, બરાબર? તો ત્રણેયનો સરવાળો કરશો, 90 + 90 + 36, એટલે કે 180 + 36, બરાબર ગણતરી કરશો તો 216 અંશ. આના કેટલા થાય? 108 216 અંશ થયા. તો આ 216 અંશનો ખૂણો થયો છે. તો હવે આ 90 અંશના છે તો તેની અંદર 90 + 90 + 36, મતલબ કે 90 + 90 + 36 બરાબર 180 + 36, એટલે કે કેટલા? 216 અંશ. તો આ ત્રણે ત્રણ ખૂણાને ભેગો કરી અને શું કરવાનો છે? તો કે 108 108ના બે બનાવવાના છે. તો 90નો તો છે જ, તે 90ની અંદર પ્લસ શું કરવાનું? તો કે 108 બનાવવો છે. કેટલા ઘટશે? 90 અંશનો ખૂણો છે તેની અંદર બીજા તમે કેટલા? તો કે 18 પ્લસ કરશો, બરાબર કેટલા થશે? 108. મતલબ કે આ 90માંથી 18 લઈ અને આવી રીતે બનાવશું એટલે કે આ ખૂણો છે તે 108 અંશનો, અને આ ખૂણો છે તેને પણ અહીંયાથી આવી રીતે કટ કરી નાખશું અને બનશે 108 અંશ, 54 72 અને 18. બુક્સની અંદર તમારે પણ આવી રીતે 360 અંશનું જે વર્તુળ છે, આ 360 અંશના વર્તુળને આપણે શું કર્યું? તો કે તેને કન્વર્ટ કર્યું છે. કન્વર્ટ કર્યું મતલબ કે તેના વિભાગોની અંદર આપણે તેને વેચી દીધું. અને આ રીતે શું કર્યું? તો કે વૃતાંશની અંદર પેટા મૂલ્ય ભાંગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અંશના ખૂણાની અંદર આની ગણતરી કરી, અને ગણતરીને ધ્યાનમાં રાખી અને શું કર્યું? તો કે બધા જ ખૂણાને વ્યવસ્થિત રીતે ગોઠવણ કરી અને પેટા મૂલ્યમાં દર્શાવી દીધા. આને આપણે 360 અંશ, મતલબ કે વર્તુળ છે તે 360 અંશનું છે, ત્રણ ભાગ પાડી ગણતરી કરી 360 કર્યા, અને તેને ધ્યાનમાં રાખીને આખે આખું વર્તુળ છે કેટલા અંશનું થયું? માથે મીંડું એટલે કે અંશ, બરાબર છે? આને અંશ તરીકે ઓળખી શકાય. 360 અંશનું આખું વર્તુળ છે, કોઈ પણ પ્રકારનું વર્તુળ હોય. આ પણ કેવડું? 360 અંશ. આ કેવડું? 360 અંશ. માત્ર ને માત્ર વર્તુળ નામથી કોઈ પણ વસ્તુ છે તેને આપણે શું કહી શકીએ? 360 અંશ. તો આ 360 અંશના વર્તુળમાં આપણે સરસ મજાની વૃતાંશ આકૃતિ દોરી, અને વૃતાંશ આકૃતિની અંદર વર્તુળના ભાગ પાડી દીધા, અને આપણી પાસે આવી રીતે ચોપડી, સ્ટેશનરી, ફોન, કમ્પ્યુટર, નાસ્તો, કપડાં, બરાબર છે? કુલ 360 અંશ. અને આ પણ કુલ કેટલા? તો કે 100. સરવાળો 100 થવો જોઈએ. જોઈએ એની અંદર ફરી વખત કોઈ પણ પ્રકારની બાબતો છે તેને ધ્યાનમાં રાખીને ગણતરી કરવી હોય, કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી અને ગણતરી કરવી હોય, અંશ લઈ આવવા હોય, તો પણ અંશ તમે તમારી જાતે મેળવી શકો.
દાખલા તરીકે આ બાબત છે તેને આપણે દોરી અને સમજી અને વર્તુળ સામે જોઈ લીધું છે. એવી જ રીતે એક વન હતું, ઉદાહરણ ટુ, આની જગ્યાએ 25 મતલબ કે 25, અહીંયા તો કે 10, અહીંયા તો કે 25, અહીંયા તો કે 35, અહીંયા તો કે 15. પાંચ, દસ, પંદર, વીસની શૂન્ય વધી આવી, બે ને બે ચાર, એક પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ, એટલે કે 100 અંશ બરાબર છે. 30 ને 30, 60, 30, 20, 50 ને 10, 60, અહીંયા 10, 25, એટલે કે કુલ બની ગયા 100. આ 100% અંદર ગણતરી થઈ ગઈ છે. આ થયું આપણું ઉદાહરણ બે, કે હવે આની અંદર ભાગ પાડવા હોય અને ગણતરી કરવી હોય તો કેવી રીતે કરી શકાય. ફોર એક્ઝામ્પલ, સેમ ટુ સેમ પહેલી જ પ્રક્રિયા. દાખલા તરીકે ઓની અંદર આપણે કર્યું હતું 20 × 360 ભાગ્યા 100 કર્યા હતા, ત્યારે કેટલા અંશનો ખૂણો બન્યો હતો? તો કે 72 અંશનો. એવી જ રીતે અહીંયા આવ્યા તો કે 25 × 360 ભાગ્યા 100 બરાબર કેટલા અંશનો ખૂણો બને, તો કે એની ગણતરી કરી અને સેમ ટુ સેમ ફરી વખત આ વસ્તુ છે તે તૈયાર કરી શકાય. કારણ કે ઉદાહરણ એક અને ઉદાહરણ બેને આવી જ રીતે પાછી વૃતાંશ આકૃતિ અને વૃતાંશ છે તે 360 અંશના ખૂણાની અંદર સમાયેલું હોય છે અને એને ધ્યાનમાં રાખી અને વર્તુળ દોરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વૃતાંશ આકૃતિ છે તે સમજા, જોઈ કે વૃતાંશ આકૃતિ છે તે વર્તુળનો 360 અંશનો ખૂણો હોય, તે પેટા વિભાગોના મૂલ્યની અંદર દોરવામાં આવતું હોય છે, તેનો સરવાળો 360 અંશ હોય છે. કોઈ પણ બે સમયગાળા વચ્ચેની જે કોઈ પણ સરખામણી કરવા માટે છે તે વૃતાંશ આકૃતિ દોરવામાં આવે છે. અને આ વૃતાંશ આકૃતિ દોરવા માટેનું સૂત્ર પણ મેં તમને કીધું, વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અંશ, એટલે કે આ અંશના ખૂણા મળ્યા છે. બધા જ ખૂણાઓનો સરવાળો કરો, 108 108 54 72 અને 18, એટલે કે 360 અંશનો ખૂણો કમ્પ્લીટલી બની જાય. જે 1 2 3 4 અને 5 5 વસ્તુ છે, 1 2 3 4 અને 5 5 વસ્તુ છે, પાંચેય ખૂણાઓની અંદર વિભાજિત કરી દીધી છે અને વ્યવસ્થિત રીતે દોરી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વૃતાંશ આકૃતિ દોરી છે તે વૃતાંશ આકૃતિની અંદર હવે તમારે શું કરવાનું છે? તો કે ઉદાહરણ બેનું જે બાબતો છે તેને ધ્યાનમાં રાખી અને તમારે ગણતરી કરવાની છે અને દોરવાનું છે. 20 ની જગ્યાએ 25, 5 ની જગ્યાએ 10, 30 ની જગ્યાએ 25, 30 ની જગ્યાએ 35 અને 15 ની જગ્યાએ 5, આવી રીતે વૃતાંશ દોરવાનું છે અને વૃતાંશ દોરીને 360 અંશનો ખૂણો બનાવી અને તમને આ જે વૃતાંશ આકૃતિ છે તે હોમવર્કની અંદર કે આ રીતે તમારે 100 એ 100% પેટા મૂલ્યમાં મેં જે આકૃતિ દોરી છે તેની અંદર અમુક ટકાનો ફેરફાર થશે અને તેની અંદર બદલશે. તો આકૃતિ તમારે આવી રીતે દોરવાની છે. કે આ સમજી લીધા બાદ આ તમારે હોમવર્ક અને તમારી બુકમાં સરસ મજાના અક્ષરોએ વસ્તુ એકની એક, ચોપડી, સ્ટેશનરી, ફોન, કોમ્પ્યુટર, નાસ્તો અને કપડાં, વિગતો બધી એકની એક, માત્ર ને માત્ર તેના જે ફેરફારો છે તે તેની ગુણાંકનની અંદર કે જે 360 અંશના ખૂણામાં અમુક પ્રકારનો ફેરફાર થશે. તો આ વૃતાંશ આકૃતિ વર્તુળનો 360 અંશ અને તેનું તે મૂલ્ય, બધી જ બાબતો તમને સમજાવી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર 6 માં અર્થશાસ્ત્ર ધોરણ 12 અને ચેપ્ટર પેલું અર્થશાસ્ત્રમાં આલેખની વર્તુળ આકૃતિ અને વૃતાંશ આકૃતિની અંદર વર્તુળ 360 અંશ આપણે દોર્યું છે. ફરી વખત જ્યારે પાછા મળશું ત્યારે નવી બાબતોને ધ્યાનમાં રાખી, નવી વસ્તુ અને આ જે મેં તમને કીધું એ તમારે ધ્યાનમાં રાખવાનું છે, સમજવાનું છે, દોરી લેવાનું છે અને પછી તેનું ગુણાંકન કરવાનું છે. તો આ બાબતો વ્યવસ્થિત રીતે સમજી લીધી છે, લેક્ચરને જોઈ સમજી અને પછી ફરી વખત તમારે નવી આકૃતિ આવી રીતે દોરવાની છે. તો બસ આ લેક્ચર છે તે આપણે અહીંયા સુધી રાખશું. ધન્યવાદ. અસ્તુ. જય હિન્દ.